હેલો, કેમ છો મારા વાલા બાળકો? માયસેલ્ફ હર્ષાવસી. આજે આપણે જોશું સ્ટાન્ડર્ડ 10 મેથ્સ ચેપ્ટર 7 નો 7.1 નો ક્વેશ્ચન નંબર 3, 4 અને 5 જોઈશું. ઓકે, જોઈએ ક્વેશ્ચન નંબર 3. બિંદુઓ 1, 5, 2, 3 અને -2, -11 સમરેખ છે કે નહીં તે નક્કી કરો. ઓકે, પહેલા તો આપણે એના નામ આપી દઈએ. ધારો કે એ 1, 5, બી 2, 3, સી -2, -11. ઓકે, જો આ ત્રણ બિંદુઓ સમરેખ હોય, સમરેખનો મતલબ એક જ રેખા પર આવેલા હોવા જોઈએ, તો તેવા બિંદુને આપણે સમરેખ બિંદુ કહીએ. જોઈએ, એ બી સી સમરેખ હોય તો એ બી સી મતલબ એ થી બી નું અંતર પ્લસ બી થી સી નું અંતર એ થી સી ના અંતર જેટલું થાય. મતલબ એ બી પ્લસ બી સી ઇઝ ઇક્વલ ટુ એ સી થશે, જો બી બિંદુ વચ્ચે હોય. જો ધારો કે સી બિંદુ વચ્ચે હોય તો શું થશે? એ સી પ્લસ સી બી, એ સી પ્લસ સી બી ઇઝ ઇક્વલ ટુ એ બી. જો એની જગ્યાએ એ બિંદુ વચ્ચે હોય તો શું થશે? એ સી પ્લસ એ બી ઇઝ ઇક્વલ ટુ બી સી. ખ્યાલ આવે છે? જો સમરેખ હશે તો આ ત્રણમાંની કોઈ પણ શરતને ફોલો કરશે, જો નહીં થાય તો સમજવાનું કે આ બિંદુઓ સમરેખ નથી. ઓકે, જોઈ લઈએ. અંતરસૂત્રની મદદથી આપણે જોઈ લઈએ. ચાલો, આગલા વિડીયોમાં આપણે જોઈ ગયેલા છે અંતરસૂત્ર. ઓકે, પહેલા જોઈએ એ થી બી નું અંતર, ડિસ્ટન્સ ઓફ એ બી. એ બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એક્સ વન માઇનસ એક્સ ટુ હોલ સ્ક્વેર પ્લસ વાય વન માઇનસ વાય ટુ હોલ સ્ક્વેર. ઓકે, એક્સ વન એટલે આ એક્સ વન વાય વન, એક્સ ટુ વાય ટુ. પહેલું બિંદુને આપણે એક્સ વન તરીકે લઈએ, એક્સ યામનું બિંદુ. વન માઇનસ ટુ હોલ સ્ક્વેર પ્લસ ફાઇવ માઇનસ થ્રી હોલ સ્ક્વેર. ચાલો, વન માઇનસ ટુ કેટલા થશે? માઇનસ વન. માઇનસ વનનો સ્ક્વેર પ્લસ પાંચમાંથી ત્રણ જશે એટલે બે, બેનો સ્ક્વેર. માઇનસ એકનો સ્ક્વેર એટલે એક, વત્તા બેનો સ્ક્વેર એટલે ચાર. વન પ્લસ ફોર એટલે ફાઇવ. એ બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ફાઇવ, ધેર ફોર એ બી ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટમાં ફાઇવ. ઓકે, હવે બી થી સી નું ડિસ્ટન્સ શોધી લઈએ. જોઈએ, બી સી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ટુ માઇનસ માઇનસ ટુ, ટુ માઇનસ માઇનસ ટુ નો સ્ક્વેર પ્લસ થ્રી માઇનસ માઇનસ ઇલેવન. અહીંયા માઇનસ છે એટલા માટે આપણે અલગ બ્રેકેટ કરીએ છીએ. થ્રી માઇનસ માઇનસ ઇલેવન નો સ્ક્વેર, માઇનસ માઇનસ પ્લસ એટલે ટુ પ્લસ ટુ નો સ્ક્વેર પ્લસ થ્રી પ્લસ ઇલેવન નો સ્ક્વેર. ટુ પ્લસ ટુ મતલબ ફોર નો સ્ક્વેર પ્લસ ઇલેવન પ્લસ થ્રી એટલે ફોર્ટીન નો સ્ક્વેર. ફોર નો સ્ક્વેર ચાર ચોક સોળ પ્લસ ફોર્ટીન નો સ્ક્વેર 196. છ દુ બારો, બે વધી નવ, ને દસ ને એક અગિયાર, એટલે કેટલા થશે? 212. બી સી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 212, 212. ધેર ફોર બી સી ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટમાં 212. ઓકે, હવે જોઈ લઈએ એસી. એસી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ -2 -1 નો સ્ક્વેર પ્લસ -11 -5 નો સ્ક્વેર. -1 -2 -1 એટલે કેટલા થશે? -3 નો સ્ક્વેર પ્લસ -16 નો સ્ક્વેર. માઇનસ નો સ્ક્વેર હશે એટલે પ્લસ થઈ જશે. ત્રણ ધારી નવ પ્લસ 16 નો સ્ક્વેર 256. નવ ને એક દસ ને પાંચ પંદર, પાંચ વધી એક, પાંચ એક છ, 265. એસી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 265, તો એસી ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટમાં 265. ઓકે, કોઈ પણ બે બિંદુઓ વચ્ચેનો સરવાળો એ બી પ્લસ બી સી ઇઝ નોટ ઇક્વલ ટુ એસી. કોઈ પણ બેનો સરવાળો ત્રીજા જેટલો થશે નહીં. લખી દઈએ અહીં, એ બી પ્લસ બી સી ઇઝ નોટ ઇક્વલ ટુ એસી.
BC plus AC is not equal to AB. AB plus AC is not equal to BC. એટલે કોઈ પણ બે બિંદુઓ વચ્ચેનો અંતરનો સરવાળો ત્રીજા જેટલો થતો નથી. માટે આપેલ બિંદુઓ કયા કયા? 1, 5, 2, 3, -2, 11 સમરેખ નથી. ઓકે, ક્લિયર? નોટ ડાઉન કરી લો. જોઈ લઈએ આપણે ક્વેશ્ચન નંબર 4. જોઈ લઈએ ક્વેશ્ચન નંબર 4. ચકાસો કે 5 -2, 6, 4 અને 7 -2 એ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ છે. સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ મતલબ ત્રિકોણની કોઈ પણ બે બાજુના માપ સરખા હોય તો સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાશે. કોઈ પણ બે બાજુના માપ સરખા હોય મતલબ બે બિંદુઓ વચ્ચેનું અંતર, દાખલા તરીકે એ બી સી આ ત્રિકોણ હોય તો કાં એ બી અને એસી સરખા હશે, કાં એ બી અને બીસી સરખા હોય, ક્યાં એસી અને બીસી સરખા હશે. મતલબ કોઈ પણ બે બિંદુઓ વચ્ચેનું ડિસ્ટન્સ કેવું આવવું જોઈએ? સરખું. તો આપણે કહી શકશું કે સમદ્વિભુજ ત્રિકોણ છે. ઓકે, જોઈ લઈએ. પહેલાં ધારી લઈએ, ધારો કે એ ઇઝ ઇક્વલ ટુ 5 - 2, આ 5 છે, બી 6, 4 અને સી 7 - 2. ઓકે, અંતરસૂત્રની મદદથી શોધીએ. એ બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ x1 - x2 હોલ સ્ક્વેર પ્લસ y1 - y2 હોલ સ્ક્વેર. x1 એટલે 5 - 6, આ x1 y1 x2 y2, 5 - 6 હોલ સ્ક્વેર પ્લસ -2 - 4. ઓકે, પ્લસ માઇનસ માઇનસ 5 માંથી 6 જશે, -1 નો સ્ક્વેર પ્લસ -6 નો સ્ક્વેર, -1 નો સ્ક્વેર 1 પ્લસ 6 નો સ્ક્વેર 36 એટલે થશે 37. એ બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ, સોરી, એ બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 37. તો એ બી ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટમાં 37. ઓકે, હવે આપણે બી સી જોઈ લઈએ. બી સી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ, સૂત્ર દર વખતે મૂકવાની જરૂર નથી, એકવાર મૂકી દેજો, 6 - 7 હોલ સ્ક્વેર પ્લસ 4 - -2 નો સ્ક્વેર. 6 - 7 અત્યારે એમ જ લખીએ, પ્લસ 4 - -2 આખાનો સ્ક્વેર. ચાલો 6 - 7 6 માંથી 7 જશે, કેટલા રહેશે? -1 નો સ્ક્વેર પ્લસ 4 + 2 એટલે 6 નો સ્ક્વેર. -1 નો સ્ક્વેર 1 પ્લસ 6 નો સ્ક્વેર 36, 1 + 36 = 37. બી સી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 37. તો બી સી ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટમાં 37. હવે આપણે જોઈશું એસી. એસી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 7 - 5 હોલ સ્ક્વેર પ્લસ -2 - 2 છે એટલે -2 - -2 નો સ્ક્વેર. 7 માંથી 5 જશે, પછી કરીએ, 7 - 5 સ્ક્વેર પ્લસ -2 - -2 નો સ્ક્વેર. 7 માંથી 5 જશે, કેટલા આવશે? 2 - 2 નો સ્ક્વેર પ્લસ 0 નો સ્ક્વેર એટલે તો 0 જ થશે. 2 નો સ્ક્વેર કેટલો આવશે? 4. એસી સ્ક્વેર, આ તો 0 જ થશે, એસી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 4. તો એસી ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર રૂટમાં 4 = 2. અહીંયા તમે જોઈ શકો છો કે એ બી અને બી સી સેમ છે, મતલબ કોઈ પણ બે બાજુ સરખી છે. ધારો કે જો આ ત્રિકોણ હોય એ બી અને સી, તો એ બી અને બીજી બી સી આ બે બાજુ સરખી છે, આ ત્રીજી બાજુ સરખી નથી, કેટલી છે? 2 છે. લખી દઈએ અહીં
ए बी इज इक्वल टू बी सी इज नॉट इक्वल टू ए सी, आ बे बाजू सरखी छे, त्रीजी सरखी नथी, माटे बिंदुओ 5 माइनस 2, 6, 4, 7 माइनस 2 ए समद्विबाजु त्रिकोणना शिरोबिंदुओ छे। ओके, नोट डाउन करी लो, कहीं पण तकलीफ होय तो मने कमेंट बॉक्स नी अंदर कमेंट करी शको छो, अने हाँ वीडियो गमे तो तेने लाइक करो। जो ये अपने क्वेश्चन नंबर 5, ओके, क्वेश्चन नंबर 5, एक वर्गखंड में चार मित्रों आपेल आकृति में दर्शाव्या मुजब अहीं ए बी सी अने डी द्वारा दर्शावेल स्थान पर बैठा छे। चंपा ने चमेली वर्गखंड में आवे छे। थोड़ी वार अवलोकन कर्या पछी चंपाए चमेली ने पूछ्यु, शुं तेवुं माने छे कि ए बी सी डी चौरस छे, એટલે આ જે સ્ટુડન્ટ છે તે ચોરસમાં બેઠેલા છે। ચમેલી અસહમત છે, ચમેલી ના પાડે છે કે ના એવું લાગતું નથી। તો આપણે જોઈશું અંતરસૂત્રની મદદથી આ વિધાન સાચું છે। શું ચંપા કહે છે કે એ બી સી ડી એ ચોરસમાં બેઠેલા છે, એટલે એ બી સી ડી ચોરસ છે। ચોરસ ક્યારે કહેવાય? જો બધી બાજુના માપ સરખા હોય તેમજ બંને વિકર્ણના માપ પણ સરખા હોય તો આપણે ચોરસ કહી શકીએ। જોઈ લઈએ, પહેલો બિંદુ એ, ચાલો એના યામ એક્સ યામ કેટલો છે? 3 અને વાય યામ 4, એટલે આપણે શું લખીશું? 3, 4। ચાલો બીના યામ, બીનો એક્સ યામ કેટલો છે? 6, વાય યામ 7, તો આપણે લખીશું 6, 7। ચાલો સીના યામ, એક્સ યામ 9 છે અને વાય યામ કેટલો છે? 4 છે, એટલે લખી દઈએ 9, 4। ઓકે, હવે જોઈએ ડીનાયામ, ડીનાયામ એક્સિયામ કેટલો છે? 6 છે અને વાયયામ 1 છે, એટલે લખી દો 6, 1। હવે આની જરૂર નથી। ઓકે, હવે આપણે સાબિત કરવાનું છે કે આ ચોરસ છે કે નથી। ઓકે, એકવાર જોઈ લો, યામ કયા કયા છે? બિંદુ એના યામ 3, 4, 6, 7, બી સી 9, 4 અને ડી 6, 1 છે। ઓકે, જોઈ લઈએ અંતરસૂત્રનો ઉપયોગ કરીને પહેલાં એ બી બી સી સી ડી અને ડી એ જોઈ લઈએ। એ બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એક્સ 1 માઇનસ એક્સ 2 આખાનો સ્ક્વેર પ્લસ વાય 1 માઇનસ વાય 2 હોલ સ્ક્વેર। ચાલો જોઈ લઈએ, એ બી ઇઝ ઇક્વલ ટુ 3 માઇનસ 6 હોલ સ્ક્વેર પ્લસ 4 માઇનસ 7 હોલ સ્ક્વેર। ચાલો, 3 માંથી 6 જશે, માઇનસ 3 નો સ્ક્વેર પ્લસ 4 માંથી 7 જશે, એટલે માઇનસ 3 નો સ્ક્વેર કેટલા જવાબ આવશે? માઇનસ 3 નો સ્ક્વેર 3 તારી 9 પ્લસ 3 તારી 9 સોરી સ્ક્વેર, એ બી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 18। તો એ બી બરાબર સ્ક્વેર રૂટમાં 18 હોય તો સ્ક્વેર રૂટમાં 9 2 18, 9 સ્ક્વેર રૂટમાં 9 નું વર્ગમૂળ કેટલું થશે? 3, એટલે લખી દઈએ ઇઝ ઇક્વલ ટુ 3√2। ઓકે, એ બી મળી જાય છે। જોઈએ બી સી, બી સી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 6 માઇનસ 9 હોલ સ્ક્વેર પ્લસ 7 માઇનસ 4 હોલ સ્ક્વેર। ચાલો, 6 માઇનસ 9 એટલે કેટલા થશે? 6 ને 3 9 માઇનસ 3 નો સ્ક્વેર પ્લસ 7 માંથી 4 જશે એટલે 3 નો સ્ક્વેર, 9 પ્લસ 9 ઇઝ ઇક્વલ ટુ 18। બી સી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 18, માટે બી સી ઇઝ ઇક્વલ ટુ 3√2, સ્ક્વેર રૂટમાં 18 થશે એટલે 3√2 થશે। ચાલો, હવે સી ડી, સીડી નો સ્ક્વેર 9 માઇનસ 6 હોલ સ્ક્વેર પ્લસ 4 માઇનસ 1 હોલ સ્ક્વેર, 9 માંથી 6 જશે એટલે 3 નો સ્ક્વેર પ્લસ 3 નો સ્ક્વેર, 9 પ્લસ 9
is equal to 18, CD square is equal to 18, तो CD is equal to root 18, इतले 3 root 2 थसे. चलो, एवी जरीते हमें DA सोधी लईए, अथवा AD जे लखोते, AD नो square is equal to 6 minus 3 नो square, plus 1 minus 4 नो square, चलो 6 માંથી 3 જશે કેટલા આવશે 3 પ્લસ માઈનસ 3 નો સ્ક્વેર એટલે કેટલા આવશે 3 તારી 9 પ્લસ 9 ઇઝ ઇક્વલ ટુ 18 AD સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 18 તો AD ઇઝ ઇક્વલ ટુ 3 √2 આપણને AD પણ 3 √2 મળે છે CD પણ 3 √2 મળે છે BC પણ 3 √2 મળે છે અને AB પણ 3 √2 મળે છે मतलब बधी बाजू सरखी छे पण बधी बाजू सरखी तो समबाजू त्रिकोण नी पण आवे पण चौरस मा अने समबाजू सॉरी समबाजू चतुष्कोण समारथी त्रिकोण बोलाई समबाजू चतुष्कोण अने चौरस बन्ने एवा छे के जेनी बधी बाजू सरखी आवे पण बन्ने मा फर्क शू छे समबाजू चतुष्कोण ना विकर्णो सरखा नथी होता ज्यारे चौरस ना बन्ने विकर्णो पण सरखा होय छे तो हवे आपणे शू साबित करीशुं अने विकर्णो जोई लईए विकर्ण એટલે દાખલા તરીકે જો a b c d ચોરસ હોય તો વિકર્ણ કયા થશે ac અને bd ઓકે બધી બાજુ 3√2 છે સેમ છે એટલે તો બાજુ તો સરખી થઈ ગઈ હવે જોઈએ વિકર્ણ નોટ ડાઉન કરી લો ચલો ac અને bd બે વિકર્ણો જોઈ લઈએ આપણે ac સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ac એટલે 3 માઈનસ 9 होल स्क्वायर प्लस 4 माइनस 4 होल स्क्वायर चलो 3 माइनस 9 6 ने 3 9 माइनस 6 नो स्क्वायर प्लस 0 4 માંથી 4 જશે તો 0 6 6 36 ac स्क्वायर इज इक्वल टू 36 तो ac इज इक्वल टू स्क्वायर रूट માં 36 इज इक्वल टू 6 જોઈ લે bd પણ શું આ જ આવે છે જો BD પણ 6 જ આવશે તો આપણે કહેશું કે ના ચોરસ જ છે એટલે ચંપા સાચી છે અને ચમેલી ખોટી છે જોઈ લઈએ BD સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ BD એટલે આ 6 માઈનસ 6 હોલ સ્ક્વેર પ્લસ 7 માઈનસ 1 હોલ સ્ક્વેર 6 માઈનસ 6 એટલે 0 નો સ્ક્વેર પ્લસ 6 નો સ્ક્વેર એટલે 0 પ્લસ 36 BD स्क्वायर इज इक्वल टू 36 तो BD इज इक्वल टू स्क्वायर रूट में 36 इज इक्वल टू 6 અહીંયા AC અને BD બંને 6 મળે છે બંને સરખા છે માટે ચંપા જે કહે છે કે ABCD ચારે ચાર સ્ટુડન્ટ ચોરસ માં જ બેઠેલા છે ચંપા સાચી છે ચમેલી ખોટી છે રીઝન શું છે શું લખીશું चंपा साची छे कारण के AB is equal to BC is equal to CD is equal to DA थाई छे तेमज AC is equal to BD थाई छे माटे चतुष्कोण ABCD चौरस छे માટે ચંપા ચમેલી ખોટી છે અને ચંપા સાચી છે ચોરસની અંદર બધી બાજુ સરખી હશે એના વિકર્ણના માપ સરખા હશે સમબાજુ ચતુષ્કોણમાં માત્ર બાજુ સરખી હોય છે વિકર્ણ સરખા હોતા નથી એટલે આ ચોરસ જ છે તે સિવાય ચોરસની એક ઓર ખાસિયત છે કે એના દરેક ખૂણા કાટખૂણા એ પણ સાબિત કરી શકો પણ આ બે ઇનફ છે ઓકે કંઈ પણ તકલીફ હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જણાવી શકો અને હા જો મારો વિડીયો ગમે તો તેને લાઇક કરો જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલશો કે જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહેશે ઓકે